જો મિત્રો, આ છે સેમસંગનું જોરદાર ફ્રીજ. અમે તમારું સ્વાગત કરી રહ્યા છીએ ફૂડ આનંદ ચેનલમાં. જો હવે અમે તમને એક જાદુ બતાવી રહ્યા છીએ. જેવું અમે આ ફ્રીજને સ્વાઇપ કરશો એવું તે તમારી સામે પ્રગટ થઈ જશે. હુકુમ, જો આવી ગયું આ ફ્રીજ. તમે જોઈ શકો છો લાઈવ ફ્રીજ. કેવું સુંદર અને જોરદાર ફ્રીજ છે. આની અંદર છે ઉપરનું ખાનું. તાલી પાડો. જો આની અંદર બરફ પડે આવી રીતે આમ કરો એટલે સીધો નીચે, સીધો જો નીચે આમાં ટેમાંથી કાઢી લેવાનો. ઉપર છે ટ્વિન કુલિંગ, એકદમ એક નંબર. નીચેનું ખાનું જો, એટલે નીચેના ખાનામાં આપણે જે આઈટમ બનાવી આપણી ચેનલમાં બધી રાખવાની નીચે. જો નીચે ટ્વિન કુલિંગ જોવા મળે તમને એકદમ. એ પાછું પ્લસમાં નીચેના ખાનામાં લખેલું છે. શું લખેલું છે તમને વાત આવડે છે, જાતે વાંચી લેવું. નીચેના ખાનામાં શાકનું ખાનું છે. જો કેવડું મોટું ખાનું છે. એમાં બિગ બોક્સ લખેલું છે. આ છે સિલ્વર કલરનું સેમસંગનું ડબલ ડોર ફ્રીજ. જો તમારે આ ફ્રીજ મગાવવું હોય તો જાતે મગાવી લેવું. હવે અમે આ વિડીયોનો અંત કરી રહ્યા છીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.